नमस्कार दर्शक मित्रों, आ तो खाली बात से मां हूं जिगर देवाणी आपनू स्वागत करू छू। दर्शक मित्रों, 14 दिवस થઈ ગયા રશિયા અને યુક્રેન ના યુદ્ધ, સુમીપર જે મિસાઈલ એટેક માં 10 ના મોત પણ થયા છે, પરંતુ મામલો થાળે નથી પડી રહ્યો। યુક્રેન નો દાવો કે અત્યાર સુધી માં લગભગ 12000 રશિયન સૈનિકો માર્યા ગયા છે। જી હા, આપણે બતાવી દઈએ કે 303 ટેન્ક ધ્વસ્ત પણ થઈ ગઈ છે, ત્યારે સવાલ થાય છે કે શું વિશ્વયુદ્ધ થશે। आ तो खाली बात से कार्यक्रम की आपणे शुरुआत करिए। रशिया ने युक्रेन वच्चे छेल्ला लगभग 13-14 दिवस थी युद्ध चाली रह्यु छे। रशियन सेना सतत युक्रेन ना अलग अलग शहरों ने निशान बनावी रही है और आ क्रम में सुमी शहर ना रहेणाक विस्तार में मिसाइल एटेक कर्यो, जेमां बे बाळकों सहित 10 लोगों ना मौत निपजा। तो युक्रेन नो दावो छे के रशिया ना हुमला में अत्यार सुधी में 203 स्कूल और 34 हॉस्पिटल ध्वस्त थई गई छे। आ उपरांत अत्यार सुधी में 12000 થી વધુ રશિયન સૈનિકો પણ માર્યા ગયા, સાથે રશિયાના 303 ટેન્ક અને 48 ફાઇટર પ્લેન ધ્વસ્ત થઈ ગયા છે। મીડિયા રિપોર્ટ્સ મુજબ રશિયા યુક્રેનની રાજધાની ક્રિવ પર કબજો કરવા માટે કમાન્ડો ઓપરેશનની તૈયારી પણ ચાલી રહી છે અને આ વચ્ચે યુદ્ધ વિરામને લઈને બંને દેશો વચ્ચે ત્રીજા તબક્કાની વાતચીત પણ થઈ, જો કે જેનું કોઈ પણ પરિણામ આવ્યું નથી। સોમવારે બેલારુસમાં થયેલી વાતચીતમાં યુદ્ધ વચ્ચે લોકોને કાઢવા માટે યુક્રેનમાં ह्यूमन कॉरिडोर बनावाने लईने सहमति बनी न हती। जो के रशिया ने युक्रेन वच्चेना युद्धनो आजे 14मो दिवस एटले के 13 दिवस पूर्ण थई चुक्या छे। युद्धमां फसायेला लोकोने बचावा माटे रशियाए बुधवारे सीज फायर युद्ध विरामनी जाहेरात करी। क्यू, खार्किव, सुमी, मोरियोपोल, चेर्निहोव शहेरोमां युद्ध विराम रहेशे। युक्रेननी सेनाए कह्युं रशियन सैनिकोने 61 हॉस्पिटलो अने मेडिकल इक्विपमेंट्सने नष्ट करी दीधा छे। आ बतावे छे के केटला आकरा पाणीए रशिया हाल जोवा मळी रह्युं छे। सेव द चिल्ड्रन संस्थाना जणाव्या अनुसार 20 लाख लोकोए युक्रेन छोड़ी दीधुं अने तेमां 8 लाख बाळकोनो पण समावेश थाय छे। एवा घणा बाळको पण छे जेमने तेमना माता पिता विना युक्रेन छोड़वानी फरज पड़ी। अने आ दरमियान पाड़ोशी देशों में शरणार्थीओनुं संकट पण वध्युं छे। लोको रूमानिया, पोलेंड, मोल्डोवा, स्लोवाकिया, हंगेरी अने बेलारूसमां हाल तो आश्रय लई रह्या छे। आ लोको माटे खास करीने आगळनो रस्तो हवे मुश्किल लागी रह्यो छे। एक तरफ अमेरिकाए राज्य में आता युक्रेनियनों ने टेम्पररी प्रोटेक्टेड स्टेटस आपवानो निर्णय कर्यो, बीजी तरफ लोगों ने ब्रिटेन जवा माटे मुश्किलीनो सामनो करो पड़ी रह्यो छे। रशिया ने युक्रेन वच्चे छेल्ला 13 दिवसथी युद्ध चाली रह्यु छे। रशियन सेना साथे युक्रेनना अलग अलग शहरों ने निशान बनावी रह्या छे। आ क्रममां सुमी शहेरना रहेणाक विस्तारमां मिसाइल एटेक कर्यो, जेमां बे बाळको सहित 10 लोकोना मौत निपजा छे। तो युक्रेननो दावो छे के रशियाना हुमलामां अत्यार सुधीमां 203 स्कूल अने 34 हॉस्पिटल ध्वस्त થઈ ગઈ છે। આ ઉપરાંત અત્યાર સુધીમાં 12000 થી વધુ રશિયન સૈનિકો પણ માર્યા ગયા છે, સાથે રશિયાના 303 ટેન્ક અને 48 ફાઇટર પ્લેન પણ ધ્વસ્ત થઈ ગયા છે। અને મીડિયા રિપોર્ટ્સ મુજબ રશિયા યુક્રેનની રાજધાની કીવ પર કબજો કરવા માટે કમાન્ડો ઓપરેશનની તૈયારી ચાલી રહી છે। આ વચ્ચે યુદ્ધ વિરામને લઈને બંને દેશો વચ્ચે ત્રીજા તબક્કાની વાતચીત થઈ, જેનું કોઈ પણ પરિણામ આવ્યું નથી। સોમવારે બેલારુસમાં થયેલી વાતચીતમાં યુદ્ધ વચ્ચે લોકોને કાઢવા માટે યુક્રેનમાં હ્યુમન કોરિડોર બનાવવાને લઈને सहमति बनी न रही। पुतिन एक शहर जीती सके छे, समग्र देश नहीं, तेवी वात बाइडेने करी छे। अमेरिकाना राष्ट्रपति जो बाइडेने कह्युं हतुं के युक्रेन युद्धमां क्यारे रशियाना राष्ट्रपति व्लादिमीर पुतिननी जीत नहीं थाय, कारण के रशियाना आक्रमणथी फसायेला नागरिकोनी दुर्दशा पर वैश्विक आक्रोश जोवा मळी रह्यो छे। बाइडेने कह्युं हतुं के युद्धने कारणे 20 लाख लोकोए शरणार्थी बनवुं पड्युं छे। रशिया मोटी किंमत पर आ युद्धने यथावत राखी शके छे, परंतु ते क्यारे युक्रेन ने जीती शकशे नहीं। पुतिन एक शहर ने लेवामां सक्षम होई शके छे, परंतु देश पर कब्जो नहीं करी शके। आ वात स्पष्ट करता ज आ आक्रमण हजू पण वधे तेवी स्पष्ट शक्यता छे। दर्शक मित्रों, नीचे दर्शावेल नंबर पर युद्धना 14मा दिवस लईने आप पोतानो विचार व्यक्त करी शको छो, आप पोतानी लागणी व्यक्त करी शको छो। मारे समजवुं छे कि गुजरातनी जनता आ युद्धने लईने शुं विचारी रही छे। स्वाभाविक रीते संवेदनशील भारतीय होय छे, गुजराती होय छे, परंतु विश्वभरमांथी हवे तो संवेदनानो एक पूर जोवा मळ्युं छे। एवा समयमां आपणे शुं विचारी रह्या छे ए पण मारे समजवुं छे, कारण के तमारो जे ते विचार अने ए विचार उपर शुं थई शके एम छे, सरकार आपणी शुं क्यांक आगळ आवी शके एम छे, अने शांति वार्तानी ज सतत कोशिश करवामां आवी छे, परंतु जे सफळ नथी निवडी रही तेमां पण तमने शुं लागे छे? क्या युक्रेने क्यांक भूल करी छे? रशिया केम समजवा तैयार नथी? युद्ध जीत्या पछी पण हार जेवी सिच्युएशन रहेशे के पछी वास्तवमां कंईक बीजुं थवुं जोईए? आ तमाम मुद्दा पर चर्चा करवी हवे जरूरी बनी छे। त्यारे तमे मने कॉल लगाओ, आ तो खाली वात छे, मां तमारी साथे सीधी ज वात थशे। अहींया कोई पत्रकार नहीं होय, राजकीय विश्लेषक नहीं होय,
कोई पण सेलिब्रिटी नहीं होय, पॉलिटिकल नेता नहीं होय, अहीं गुजरात की जनता नो अवाज संभाळवामां आवशे। एटले के तमारी वात सीधी ज मारी साथे थशे अने तमारा शुं विचार छे ए मारे जाणवुं छे, कारण के आजनो आ विषय खूब ज संवेदनशील छे। जे रीते रशिया युक्रेनना युद्धनी आपणे ज्यारे वात करी रह्या छे, छेल्ला घणा समयथी आपणे जोई रह्या छे, समझी रह्या छे अने मारी रह्या छे कि छेल्ला घणा समयथी आ प्रकारनी परिस्थिति वधती जती जोवा मळी रही छे। 14 દિવસ સુધી જો પરિસ્થિતિ થાળે ન થાય તો એ વાત સ્પષ્ટ સૂચવે છે, સ્પષ્ટ બતાવે છે કે આગળના સમયમાં પરિસ્થિતિ વધુ વિકટ બની શકે એમ છે। અને આ તમામની વચ્ચે એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે જે રીતે એક બાદ એક યુક્રેન પર હુમલા કરી રહ્યું છે, રશિયન સૈનિકો પણ હવે માર્યા ગયા છે અને જે દાવો કરવામાં આવ્યો છે કે અત્યાર સુધીમાં 12,000 રશિયન સૈનિકોને માર્યા ગયા છે, 303 ટેન્ક ધ્વસ્ત કરી છે, ત્યારે આપણે પણ હવે જોવું જાણવું સમજવું છે કે હવે શું થઈ શકે છે। ત્યારે આપનો પોતાનો શું વિચાર છે, આપની પોતાની શું લાગણી છે, આપ આ યુદ્ધને કેવી રીતે જોઈ રહ્યા છો? 14મો દિવસ છે તો 14મા દિવસે આપ પોતે શું માની રહ્યા છો મને જણાવો। આ તો ખાલી વાત છે। તો ચોક્કસથી સવાલ એ થાય છે કે શું વિશ્વયુદ્ધ થશે, કારણ કે હાલ રશિયા અને યુક્રેન વચ્ચેનું જે યુદ્ધ આપણે જોઈ રહ્યા છે તેનાથી એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે, માત્ર આ બે દેશો પૂરતી આ વાત સીમિત નથી, અમેરિકા પણ આવ્યું છે અને અમેરિકા ત્યાં આવ્યું છે જે યુક્રેન પર રશિયા હાવી થઈ ગયું છે તેના વિરોધમાં અમેરિકા આવ્યું છે। એનો મતલબ સ્પષ્ટ છે કે ઇનડાયરેક્ટલી અમેરિકા અને રશિયા પણ એકબીજાની આમને સામને આવી ગયા છે। તમારો પોતાનો શું વિચાર છે રશિયનને લઈને, રશિયનના જે સ્ટેન્ડ છે તેને લઈને, એમની એક્શનને લઈને તમારું પોતાનું શું માનવું છે? લગાવો નીચે દર્શાવેલા નંબર ઉપર ફોન અને જણાવો આપની પ્રતિક્રિયા મારી સાથે અને મને બતાવો કે આમાં શું થઈ શકે એમ છે અથવા શું થવું જોઈતું। દર્શક મિત્રો, એક વાત તો સ્પષ્ટ છે કે યુદ્ધથી ક્યારેય કોઈનો ફાયદો નથી થયો અને યુદ્ધમાં હંમેશા લોકોએ મોટાભાગે પોતાના પરિવારને, પોતાના મિત્રોને, પોતાના સગાવાલાઓને અને આસપાસના વિસ્તારના સમાજના લોકોને માત્ર ગુમાવ્યા જ છે, જીત્યા બાદ પણ હાર જ હોય છે યુદ્ધમાં। એવા સમયે યુદ્ધની શું એટલી આવશ્યકતા થઈ ગઈ, આપણે આ તમામ વસ્તુ ક્યાંક ને ક્યાંક સમજવી પડશે। રશિયા અને યુક્રેનની વાત છે, કાલ સવારે કોઈ બીજો દેશ હોય, ન કરે નારાયણ ભગવાન કરે આપણા દેશની પણ વાત સામે આવે, પણ થોડાક સમય પહેલાં આપણે અફઘાનિસ્તાન પર તાલિબાનનું આ પ્રકારે આક્રમણ જોયું હતું અને હવે રશિયા અને યુક્રેન વચ્ચે વિશ્વયુદ્ધના પડકારે આપણે કેટલા લાગી રહ્યા છે મારે એ પણ જાણવું સમજવું છે। દર્શક મિત્રો, 100 વાતની એક વાત અહીંયા એક જ છે કે કોઈ પણ ભોગે આજો રશિયા શાંત ન થયું તો આગળના સમયમાં પરિસ્થિતિ વધુ ખરાબ પડશે।
અત્યાર સુધીમાં જે રીતે 14મો દિવસ છે, 14 દિવસની અંદર આપણે જોયું છે કે અનેક લોકો હેરાન પરેશાન હતા. ખાસ કરીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જ્યારે ત્યાં ભણવા માટે ગયા હતા, એ વિદ્યાર્થીઓને પણ કોઈને કોઈ રીતે માંડ ઓપરેશન ગંગા હેઠળ આપણે ભારત લાવી શક્યા. જોકે એ તો ભારતે આ કોશિશ કરી, બીજા ઘણા બધા કન્ટ્રી એવા હતા કે જેમને કશું કર્યું નથી અથવા કરી શક્યા નથી. એવા સમયે તમામ લોકોએ હવે એક થવું પડશે, સમજવું પડશે, વિચારવું પડશે કે હવે કેવી રીતે અહીંયા આ યુદ્ધને કંટ્રોલ કરી શકાશે. દર્શક મિત્રો, આપ આપનો અભિપ્રાય જણાવી શકો છો, આપનો વિચાર મૂકી શકો છો. તો મારે જાણવું છે તમારી પાસે કે વિશ્વયુદ્ધના ભણકારા આપને કેવી રીતે લાગી રહ્યા છે. શું વાસ્તવમાં વિશ્વયુદ્ધ થશે? શું સાચા અર્થમાં તમને લાગે છે કે આ વિશ્વયુદ્ધ થશે? મિસાઇલ એટેકમાં પણ 10 લોકોના મોત થયા છે ત્યારે હવે આગળ શું થઈ શકે તેમ છે તે આપણે જોઈશું, જાણીશું અને સમજીશું. મિત્રો, યુક્રેન અલગ અલગ દાવા કરી રહ્યું છે અને બીજી બાજુ રશિયા છે જે શાંત થવાનું નામ નથી લઈ રહ્યું. ત્યારે દોસ્તો, એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે અહીંયા કે યુદ્ધ એ ક્યારે પણ યોગ્ય વિકલ્પ ન હોઈ શકે, યુદ્ધ ક્યારે ઉકેલ ન હોઈ શકે. અને જો યુદ્ધ જ આપણે જો ઉકેલ સમજતા હોઈએ તો આગળના સમયમાં એક વાત બીજી સ્પષ્ટ છે કે ચોક્કસથી કોઈ ને કોઈ રીતે એની કિંમત તમામ દેશે ચૂકવવી જ પડતી હોય છે. ત્યારે આ તમામની વચ્ચે આપણે આખી આ પરિસ્થિતિને જોઈ રહ્યા છે, જાણી રહ્યા છે અને સમજી રહ્યા છે. ત્યારે આપણે એ પણ જોવાનું રહેશે કે કેવી રીતે આપણે આ યુદ્ધ માટે હવે શું કરી શકીએ છીએ. કારણ કે આપણે અહીંયા બેઠા બીજું કંઈ તો નહીં, પરંતુ પ્રાર્થના ચોક્કસથી કરી રહી છે. અને સાથે સાથે એ બીજી સરકાર કે જેના રશિયા સાથે સારા સંબંધો છે, જેમ કે મોદી સરકારની વાત કરીએ, આપણી ભારતીય સરકારની વાત કરીએ, તો તેમને અચૂક એક કોશિશ કરવી જોઈએ. કારણ કે રશિયાના વર્ષો વર્ષ સુધી આપણી જોડે સંબંધ સારા રહ્યા છે. એવા ઘણા બીજા દેશો છે જેમની જોડે પણ સારા સંબંધો છે. માનવતાના ધોરણે આપણે યુક્રેનને પણ મદદ પહોંચાડી, રશિયા જોડે પણ આ વાત ચાલી રહી છે. ત્યારે અત્યારે જરૂરી માત્ર એટલું છે કે કોઈ પણ કિંમતે આ યુદ્ધ અટકી જાય, આ યુદ્ધ ન થાય. કારણ કે જો આ યુદ્ધ આગળ વધ્યું, 14મો દિવસ છે, જો આ યુદ્ધ એમએમ કરતાં કરતાં એક મહિનાથી વધારે ચાલી ગયું તો તબાહી હજુ પણ વધશે. હવે અમેરિકા પણ આડકતરી રીતે આવી ગયું છે. એનો મતલબ સ્પષ્ટ છે કે રશિયાએ સીધી અથવા આડકતરી રીતે અમેરિકાને પણ પહોંચી વળવું પડશે. અને જો રશિયા અને અમેરિકા એકબીજા આમને સામને આવી ગયા તો 100 વાતની એક વાત છે કે વિશ્વયુદ્ધ થતાં કોઈ બચાવી નહીં શકે. અને જો આ વાત આગળ વધી, બની શકે ચીન ઝંપલાવી દે. અને જો દુશ્મનો કા દુશ્મન દોસ્ત હોતા હે, આ કહેવત અહીંયા જો દરેક દેશ સાર્થક કરવા લાગ્યા તો વિશ્વયુદ્ધ થતાં આપણે બિલકુલ બચી નહીં શકીએ અને પરિણામે સ્થિતિ બદથી બદતર થઈ જશે. રશિયા યુક્રેન યુદ્ધ સુમી પર જે મિસાઇલ થઈ છે તે એટેકમાં 10ના મોત થયા છે. અને યુક્રેને એવો પણ દાવો કર્યો છે કે અત્યાર સુધીમાં 12,000 રશિયન સૈનિકો માર્યા ગયા છે, 303 ટેન્ક ધ્વસ્ત થઈ ગઈ છે. ત્યારે વિશ્વયુદ્ધ થશે કે નહીં, આ મારે તમારી પાસેથી જાણવું છે. રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 13 દિવસથી યુદ્ધ ચાલી રહ્યું છે. અને રશિયન સેનાની વાત કરીએ તો સતત યુક્રેનના અલગ અલગ શહેરોને નિશાન બનાવી રહી છે. અને આક્રમણ સુમી શહેરના રણાક વિસ્તારમાં મિસાઇલ એટેક કર્યો અને જેમાં 2 બાળકો સહિત 10 લોકોના મોત નિપજ્યા છે. યુક્રેનનો દાવો છે કે રશિયાના હુમલામાં અત્યાર સુધીમાં 203 સ્કૂલ અને 34 હોસ્પિટલ ધ્વસ્ત થઈ ગઈ છે.
આ ઉપરાંત અત્યાર સુધીમાં 12,000 થી વધુ રશિયન સૈનિકો પણ માર્યા ગયા, સાથે જ રશિયાના 303 ટેન્ક અને 48 ફાઇટર પ્લેન પણ ધ્વસ્ત થઈ ગયા છે। મીડિયા રિપોર્ટ્સ મુજબ રશિયા યુક્રેનની રાજધાની કીવ પર કબજો કરવા માટે કમાન્ડો ઓપરેશનની તૈયારી ચાલી રહી છે અને આ વચ્ચે યુદ્ધ વિરામને લઈને બંને દેશો વચ્ચે ત્રીજા તબક્કાની વાતચીત પણ થઈ રહી છે, જ્યારે કોઈ પરિણામ આવ્યું નથી। સોમવારે બેલારુસમાં થયેલી વાતચીતમાં યુદ્ધ વચ્ચે લોકોને કાઢવા માટે યુક્રેનમાં હ્યુમન કોરિડોર બનાવવાને લઈને સહમતિ બની ન હતી। રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધનો આજે 14મો દિવસ છે। યુદ્ધમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રશિયાએ બુધવારે સીઝ ફાયર એટલે કે યુદ્ધ વિરામની જાહેરાત પણ કરી। કીવ, ખાર્કીવ, સુમી, માર્યુપોલ, શેરનીહાવ શહેરોમાં યુદ્ધ વિરામ રહેશે। યુક્રેનની સેનાએ કહ્યું રશિયન સૈનિકોએ 61 હોસ્પિટલો અને મેડિકલ ઇક્વિપમેન્ટ્સને પણ નષ્ટ કરી દીધા છે। સેવ ધ ચિલ્ડ્રન સંસ્થાના જણાવ્યા અનુસાર 20 લાખ લોકોએ યુક્રેન છોડી દીધું અને તેમાં 8 લાખ બાળકોનો પણ સમાવેશ થાય છે અને એવા ઘણા બાળકો પણ છે જેમને તેમના માતા પિતા વિના યુક્રેન છોડવાની ફરજ પડી। આ દરમિયાન પાડોશી દેશોમાં શરણાર્થીઓનું સંકટ પણ વધ્યું। લોકો રૂમાનિયા, પોલેન્ડ, મોલ્ડોવા, સ્લોવાકિયા, હંગેરી અને બેલારુસમાં આશરો લઈ રહ્યા છે। આ લોકો માટે આગળનો રસ્તો મુશ્કેલ લાગે છે। એક તરફ અમેરિકાએ રાજ્યમાં આવતા યુક્રેનિયનોને ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ આપવાનો નિર્ણય કર્યો, બીજી તરફ લોકોને બ્રિટન જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા 13 દિવસથી યુદ્ધ ચાલી રહ્યું છે। રશિયન સેના સતત યુક્રેનના અલગ અલગ શહેરોને નિશાન બનાવી રહી છે અને આ ક્રમમાં સુમી શહેરના રહેણાંક વિસ્તારમાં મિસાઇલ એટેક કર્યો, જેમાં 2 બાળકો સહિત 10 લોકોના મોત નીપજ્યા। તો યુક્રેનનો દાવો છે કે રશિયાના હુમલામાં અત્યાર સુધીમાં 203 સ્કૂલ અને 34 હોસ્પિટલ ધ્વસ્ત થઈ ગયા છે। આ ઉપરાંત અત્યાર સુધીમાં 12,000થી વધુ રશિયન સૈનિકો પણ માર્યા ગયા અને સાથે રશિયાના 303 ટેન્ક અને 48 ફાઇટર પ્લેન ધ્વસ્ત થઈ ગયા છે। મીડિયા રિપોર્ટ્સ મુજબ રશિયા યુક્રેનની રાજધાની કીવ પર કબજો કરવા માટે કમાન્ડો ઓપરેશનની તૈયારી ચાલી રહી છે અને આ વચ્ચે યુદ્ધ વિરામને લઈને બંને દેશો વચ્ચે ત્રીજા તબક્કાની વાતચીત પણ થઈ, જેનું કોઈ પરિણામ આવ્યું નથી। સોમવારે બેલારુસમાં થયેલી વાતચીતમાં યુદ્ધ વચ્ચે લોકોને કાઢવા માટે યુક્રેનમાં હ્યુમન કોરિડોર બનાવવાને લઈને સહમતિ બની હતી। પુતિન એક શહેર જીતી શકે છે, સમગ્ર દેશ નહીં, આવું બાઇડને કહ્યું છે અને આ વસ્તુ બતાવે છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને જે રીતે કહ્યું કે યુક્રેનની યુદ્ધમાં ક્યારેય રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની જીત નહીં થાય, કારણ કે રશિયાના આક્રમણથી ફસાયેલા નાગરિકોની દુર્દશા પર વૈશ્વિક આક્રોશ જોવા મળી રહ્યો છે। વાત પણ સાચી છે, બાઇડને કહ્યું હતું કે યુદ્ધને કારણે 20 લાખ લોકોએ શરણાર્થી બનવું પડ્યું। રશિયા મોટી કિંમત પર આ યુદ્ધને યથાવત તો રાખી શકે છે, પરંતુ તે ક્યારે પણ યુક્રેનને જીતી શકશે નહીં તેવો દાવો કર્યો। બીજી બાજુ પુતિન અને એક શહેરને લેવામાં સક્ષમ હોવાની વાત કરી, પરંતુ દેશ પર કબજો નહીં કરી શકે આ પ્રકારની વાત કરતા ધીરે ધીરે કરતા આ વોર, આ યુદ્ધ માત્ર રશિયા અને યુક્રેન વચ્ચે સીમિત નથી, તેનો ફેલાવ પણ એટલી જ ઝડપથી વધી રહ્યો છે। આ યુદ્ધને લઈને આપણી શું પ્રતિક્રિયા છે અને આપણે શું લાગી રહ્યું છે? તો મિત્રો, હવે 14મો દિવસ આવી ગયો છે અને આ 14 દિવસ પૂર્ણ થતા હતા તો ઘણા લોકોએ પોતાના ભાઈ, બહેન, મા બાપ, દીકરા દીકરી, પતિ પત્ની અને કુટુંબીજનો, સગાવાલાઓ, મિત્રો, પાડોશીઓ અને સમાજના અનેક લોકોને ગુમાવ્યા છે અને એવા સમયની અંદર બીજું કશું જ થઈ શકે એમ નથી। જે હું પહેલાં પણ કહેતો હતો, ફરી એકવાર કહીશ, યુદ્ધ કોની કોની વચ્ચે થાય છે અને કોણ એમાં કિંમત ચૂકવે છે, તો યુદ્ધમાં એક વ્યક્તિ, એ વ્યક્તિ બીજા વ્યક્તિને મારી રહ્યો છે જે બીજાને જાણતો નથી, ઓળખતો નથી, નફરત પણ નથી કરતો, છતાં તે તેને મારી નાખે છે એના કારણે, કારણ કે જે વ્યક્તિ જે બીજા વ્યક્તિને જાણે છે, નથી પસંદ કરતો, નફરત કરે છે અને યુદ્ધ કરાવે છે, પરંતુ એ 2 વ્યક્તિ નથી લડતા, પરંતુ એમના કારણે એમની સાથે જોડાયેલા સૈનિકો એકબીજાને નથી જીવા દેતા અને પરિણામે જ્યારે બધી જ સ્થિતિ થાળે પડે છે, જ્યારે 2 દેશ હાથ મિલાવે છે અથવા છૂટા થઈ જાય છે, પરંતુ ઉકેલમાં માત્ર લોહિયાળ જંગ, લોહિયાળ જંગમાં
માત્ર ને માત્ર બંને દેશોએ ક્યાંક આર્થિક, માનસિક, શારીરિક, સામાજિક ધોરણે નુકસાન જ નુકસાન કર્યું હોય છે. હાલ આ તો ખાલી વાત છે, બસ અત્યારે આટલું જ. નમસ્કાર.